આજે આપણે વાત કરીશું એક ડોક્ટર યુવતીના પ્રોફાઇલ વિશે। બારડોલી સ્થિત પ્રજાપતિ જ્ઞાતિના ફેમિલીની દીકરીની પ્રોફાઇલ આપણે ડિટેલમાં જાણીએ। ઓક્ટોબર 91 બોર્ન, 5 ફૂટ 2 ઇંચ હાઇટ ધરાવતી દેખાવડી નમણી દીકરીના પ્રોફાઇલ વિશે આપણે ડિટેલમાં જોઈશું। એમણે એજ્યુકેશનમાં MBBS અને MD એનેસ્થેશિયા કમ્પ્લીટ કર્યું છે અને હાલમાં તેઓ જોબ કરી રહ્યા છે। એમના ફેમિલીની વિગતમાં એમના ફાધર કન્સ્ટ્રક્શન બિઝનેસ સાથે સંકળાયેલા છે, એટલે કે નોન બિલ્ડર છે। મમ્મી હાઉસવાઈફ છે અને એમની એક નાની સિસ્ટર છે જે MBBS કરી રહી છે। તો આમ વેલ એજ્યુકેટેડ, વેલ સેટલ, સંસ્કારી દીકરી માટે અમે શોધી રહ્યા છીએ વેલ સેટ અને વેલ એજ્યુકેટેડ યુવકો જે મેડિકલ બેકગ્રાઉન્ડ ધરાવતા હોય। જો તમારો પ્રોફાઇલ મારા કેન્ડિડેટ સાથે મેચ થતો હોય તો આજે જ તમારો પ્રોફાઇલ અમને અમારા વોટ્સએપ નંબર ઉપર મોકલાવી આપો અને તમારા ગ્રુપના કોઈ યુવક કે જેની રિક્વાયરમેન્ટ મેડિકલ ફિલ્ડની દીકરીની હોય, સ્પેશિયલી MD એનેસ્થેશિયા ફિલ્ડની ડિમાન્ડ હોય તો એમને કહો કે એઓ અમારો સંપર્ક કરે અથવા આ વિડીયો એમના સુધી મોકલાવો। અમારો સંપર્ક તમારે અમારા વોટ્સએપ નંબર ઉપર કરવાનો છે। અમારો વોટ્સએપ નંબર છે 7405618706। જી હા, 7405618706। નવો પ્રોફાઇલ લઈને આવો ત્યાં સુધી આ સિરીઝ તમારા ગ્રુપમાં શેર કરતા રહો। ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી।